સૌપ્રથમ આપણે 3 થી 4 વાટકી જેટલા આપણે ચોખા લઈશું। 1 વાટકી જેટલી આપણે ફોતરા વિનાની અડદની દાળ લઈશું। ત્યારબાદ આપણે જે ચોખા લીધા હતા તો તેને સરખી રીતે પાણીમાં ધોઈ દઈશું 2 થી 3 વખત કે એ જ રીતે આપણે જે ફોતરા વિનાની અડદની દાળ લીધી હતી તેને પણ આ જ રીતે ધોઈ નાખશું 2 થી 3 વખત। ત્યારબાદ આપણે જે ચોખા અને દાળ ધોઈ હતી એના અંદર થોડું પાણી ભરી દઈશું અને 10 કલાક માટે એને પડી રાખશું। પ્રથમ આપણે એક મિક્સર જાર લઈશું। મિક્સરના જારની અંદર આપણે જે દાળ લીધી હતી ફોતરા વગરની એ અંદર નાખી દઈશું અને મિક્સર કરી દઈશું। એની અંદર આપણે દહીં નાખી દઈશું થોડું જ। એ જ રીતે આપણે ચોખાને પણ મિક્સરના અંદર દળી દઈશું, સરખી રીતે મિક્સિંગ કરી દઈશું અને બંનેની અંદર થોડું પાણી નાખી દેવું જેનાથી થોડું પાતળું થાય। તમે દેખી શકો છો આપણા ખીરું તૈયાર છે। તો આ ખીરાની અંદર આપણે જે ફોતરા વગરની અડદની દાળ હતી એ છે અને ચોખા હતા એ છે। આપણે એક બીજું તપેલું લઈશું અને તેની અંદર પાણી ભરીશું અને તે પાણીને આપણે ગરમ થવા દઈશું। આપણે એક ઇડલીનું સ્ટેન્ડ લઈશું અને એની અંદર ઉપર તેલ લગાવી દઈશું જેનાથી જે આપણે ઇડલી બનાવવાની છે એ ચોંટી ના જાય। ત્યારબાદ આપણે ઇડલીના ખીરાને સ્ટેન્ડ ઉપર સરખી રીતે લગાવી દઈશું અથવા મૂકી દઈશું। તે ઇડલીના સ્ટેન્ડને આપણે જે ગરમ પાણી કર્યું હતું એની અંદર મૂકી દઈશું અને ત્યારબાદ સીબા વડે ઢાંકી દઈશું। તો તમે દેખી શકો છો આપણી ઇડલી તૈયાર છે અને કેવી મસ્ત વ્હાઈટ અને સોફ્ટ બની છે। તો યાર એક રિક્વેસ્ટ કરું છું, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો યાર લાઈક જરૂર કરજો અને સબસ્ક્રાઈબ મારી ચેનલને કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરજો સૌથી પહેલાં અમારા ફૂડ વિડીયો દેખવા માટે। ઓકે, થેન્ક યુ।